ધન્યવાદ તેજસ પ્રભુજી, રેકોર્ડિંગ શરૂ કરી દીધું છે. પ્રભુજી નંબર એકવાર ફરીવાર બોલી જાઓ, આજ મોઢે કરી લીધો, બોલું કદાચ ભૂલ થઈ ગઈ હોય તો. હા, 1 મિનિટ માતાજી. હા માતાજી, બોલી દો નંબર આપનો પેલા. 73 83 95 31 68. બરોબર છે. હા, બરોબર છે. હા, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે એ રીતે કહી શકીએ કે અધ્યાય 7 નો આપણે એક્સટેન્શન રૂપે આપણે, કારણ કે જ્યારે પછી અર્જુનના પ્રશ્ન થાય છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 8મા અધ્યાયમાં આપણે ભગવત પ્રાપ્તિ વિશે આપણને જણાવે છે, અને અર્જુનના પ્રશ્ન રૂપી બધું આપણને સમજણ પડે છે કે કેવી રીતે આપણે મૃત્યુ સમયે પણ ભગવાનને યાદ કરી શકીએ, કેવળ અને કેવળ એમનું ધ્યાન ધરીએ તો પણ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. અને એ સમજાવ્યા પછી ભગવાન ફરીથી આ 9મા અધ્યાયમાં આપણને પોતાના વિશેનું જ્ઞાન કન્ટિન્યુ કરે છે, અને સાથે સાથે આ અધ્યાયમાં આપણને એ પણ જણાવશે કે જે લોકો ભગવાનના ભક્ત છે એ લોકો કેવી રીતે ભગવાનનું રક્ષણ પામે છે, અને જે લોકો ભગવાનની ભક્તિ નથી કરતા એ લોકોની કેવી ગતિ થાય છે, કે જેથી કરીને એ લોકોને ફરીને ફરીથી આ મૃત્યુલોકના ચક્કર કાપવા પડે છે. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. આપણે જોઈ શકીએ કે આ કળિયુગમાં છે ને 2 મોટામાં મોટા દોષ છે. સૌ પ્રથમ ઈર્ષા અને બીજો છે દંભ. આપણે કહી શકીએ કે બંને એકબીજાને રિલેટેડ બી છે આપણે, કારણ કે કોઈક માણસ કોઈ દેખાડો કરતો હોય, દમ કરતો હોય કે જેથી કરીને બીજા માણસને ઈર્ષા જન્મે. અચ્છા, તો કોઈક માણસ પોતાનું ઐશ્વર્ય ને બધું બી વ્યક્ત કરતો હોય તો બી ઘણીવાર બીજા માણસોને ઐશ્વર્ય થાય છે કે આટલું બધું કેવી રીતે આવી ગયું, કંઈક ને કંઈક ખોટું કર્યું હશે, કંઈક ને કંઈક આમ કર્યું હશે, તેમ થાય. એટલે કે શું, ઈર્ષ્યા અને દંભ જે છે ને એ આપણે આ કલયુગનો સૌથી મોટામાં મોટો દોષ આપણે કહી શકીએ. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ પ્રમાણે પેલા અર્જુન દ્વારા કહે છે કે તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. તો આના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે આપણા મનમાં જ્યાં સુધી આવી રીતે ઈર્ષા ભાવ હોય ત્યાં સુધી આપણે ભગવાન વિશેનું આપણે ગુહ્ય જ્ઞાન જે છે, ટોપમોસ્ટ સિક્રેટ જ્ઞાન જે છે આપણે પ્રાપ્ત કરી ન શકીએ. અને સાક્ષાત્કારની વાત તો ઘણી ગાવ દૂર રહી આપણે. એટલે કે જ્યાં સુધી આપણા મનને આપણે શુદ્ધ ન કરીએ, રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષા, આ બધા જે મોહ માયા પ્લસ આપણે જે કર્તા ભાવ છે, સ્વામિત્વ ભાવ છે, એ બધા ભાવથી જ્યાં સુધી આપણે દૂર ન કરીએ અને મનને આપણે પવિત્ર ન કરીએ ત્યાં સુધી આ જે ભગવાનનું પવિત્ર જ્ઞાન છે આપણને, અથવા ગુહ્ય જ્ઞાન છે, એ આપણને સમજાય નહીં. પછી આગળ કહે છે કે જે જાણીતું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. એટલે કે જ્યારે આ રીતે ભગવાન વિશેનું જે પરમ ગુહ્ય જ્ઞાન જે છે આપણે સમજી શકીએ, જાણી શકીએ, એને આપણી બુદ્ધિમાં ઉતારી શકીએ અને પછી એને આપણે આચરણમાં મૂકી શકીએ, તો આપણે જોઈએ કે આપણે આ ભૌતિક દુનિયામાં બધા કેટલા બધા કલેશો આપણને ઉભા હોય છે. હંમેશા આપણને સ્ટ્રેસ, ટેન્શન ને ડિપ્રેશનમાં જ આપણે રહેતા હોઈએ છીએ. તો જ્યારે ભગવાનનું આવી રીતે સરસ રીતે આપણે જ્ઞાન મેળવી લઈએ, તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રમાણે કે જે જાણીને, એને આપણે અનુભવીને આ બધા જે ભૌતિક દુનિયાના જે કલેશો જે છે, આપણે બધા જે તાપ છે, વિવિધ તાપના જે આપણે ત્રાસ છે અથવા તાપ છે, એ બધામાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. હજી આગળ જણાવતા ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં પણ આની લાક્ષણિકતા વર્ણવે છે આ ગુહ્ય જ્ઞાનની જણાવ્યા પહેલા. તો બીજા શ્લોકમાં કહે છે, આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. એટલે કે જે કંઈ પણ જ્ઞાન આપણે મેળવીએ છીએ આ ભૌતિક દુનિયામાં, એ તો બધું આપણા શરીરની સાથે વયું જવાનું છે. પણ જ્યાં સુધી આપણે જો આધ્યાત્મિક જ્ઞાન ન મેળવીએ, કે જે આપણે આ જ્ઞાન જે કહીએ બધી વિદ્યાઓનો રાજા તરીકે ભગવાન શ્રી કૃષ્ણ એને વર્ણવે છે. હજી આગળ કહે છે કે જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. એટલે કે જેટલા બી રહસ્યો જે છે આપણને જે ખબર નથી, એ બધામાં પણ સૌથી ટોપમોસ્ટ ગુહ્ય એટલે કે સિક્રેટ, એટલે કે સર્વાધિક સિક્રેટ છે. આપણે બધા રહસ્યમાંનું રહસ્ય જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ આ જ્ઞાન આપણને આ અધ્યાયમાં દેવા જઈ રહ્યા છે. તે વિશુદ્ધતમ જ્ઞાન છે અને તે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. એટલે કે આ જ્ઞાન મેળવીને આપણે આ વિશુદ્ધ અને દિવ્ય જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાન મેળવીને આપણે આત્માનો સાક્ષાત્કાર કરી શકીએ છીએ. અને એવી રીતે આપણે આત્માને પ્રત્યક્ષ અનુભવી શકીએ છીએ આપણી અંદરમાં પોતે, કે તેથી તે ધર્મની પૂર્ણતા છે. આ બધા ધર્મની પૂર્ણતા શું આપણે? તો કે ભાઈ આપણે કહીએ ને સેલ્ફ રિયલાઇઝેશન. સેલ્ફ રિયલાઇઝેશન નો મતલબ શું? તો કે ભાઈ આપણને આત્મ સાક્ષાત્કાર થવો જોઈએ.
એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બતાવે છે કે આ જે ગુહ્ય જ્ઞાન પોતે આપણને પ્રદાન કરવા જઈ રહ્યા છે એ એકદમ દ્વારા આપણને આપણો પોતાનો આત્મ સાક્ષાત્કાર થઈ શકે છે. પછી કે છે તે અવિનાશી, એટલે કે ડેફિનેટલી આ જે ગુહ્ય જ્ઞાન છે એનો ક્યારેય નાશ થવાનો નથી. બાકી બધા જ્ઞાનનો આપણા શરીરની સાથે નાશ થઈ શકે છે. અને સૌથી મોટો બેનિફિટ જે છે એ કે છે ભગવાન શ્રી કૃષ્ણ, અને આચરવામાં સુખદ છે. હવે આપણને થાય કે આટલું સરસ ટોપમોસ્ટ જ્ઞાન, આટલું ગુહ્ય જ્ઞાન વિશુદ્ધતમ છે અને એકદમ આપણને આત્મ સાક્ષાત્કાર કરાવશે, અને એને જાણીને પછી આપણે બીજું કઈ જાણવાની જરૂર નહીં રહે. એ જાણીને આપણા બધા દુનિયાના જે બધા તાપ કલેશો છે બધા આપણે એમાંથી મુક્ત થઈ જશું. તો અને સાથે સાથે એડિશનલ બેનિફિટ કે ભાઈ એને આચરવામાં એટલે કે પ્રેક્ટિકલ પોસિબલ કરવામાં પણ બહુ ડિફિકલ્ટ છે નહીં. હવે આટલા બધા બેનિફિટ જો એ જ્ઞાનના હોય તો પણ આપણને જાણવાની કોશિશ સરસ રીતે થાય કે ચાલો આ જ્ઞાન શું છે આપણે જાણીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણે જોયું ને 7મા અધ્યાયમાં વર્ણવે છે, સૌ પ્રથમ પહેલા પોતે જે જ્ઞાન દેવા જઈ રહ્યા હતા એની વિશેષતાઓ બતાવે છે. એવી જ રીતે 9મા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જે જ્ઞાન દેવા જઈ રહ્યા છે એની વિશેષતાઓ, લાક્ષણિકતાઓ પહેલા બતાવે છે કે જેથી કરીને આપણને એમાં રસ પડે અથવા તો ઇન્ટરેસ્ટ પડે. હવે આ શરૂ કર્યા જ્ઞાન આપવાનું શરૂ કર્યા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ સાથે સાથે એક વોર્નિંગ સિગ્નલ અથવા એક રેડ સિગ્નલ બી આપણને આપે છે પહેલા, કે હે શત્રુ વિજેતા, 3જા શ્લોકમાં કહે છે જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. એટલે કે એકદમ પહેલા એકદમ સરસ મજાનું એકદમ ભગવાન વાક્ય મૂકી દે છે કે આ બધું જે જ્ઞાન જે છે એના માટે છે કે જે ભગવાનના ભક્ત છે. પણ જે લોકો જો ભગવાનની ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા, ભગવાનમાં વિશ્વાસ નથી, ભગવાનમાં માનતા નથી, તે ડેફિનેટલી ગમે તે કાળે એ લોકો ભગવાનને પ્રાપ્ત કરી શકતા નથી. જો ભગવાનને પ્રાપ્ત નથી કરી શકતા તો પછી એ લોકોની ગતિ શું થાય છે? તો એ સમજાવે છે તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. એક આપણે જેમ કહીએ ને ઓલું રોલર કોસ્ટરની જેમ ઓલું જાયન્ટ વ્હીલ કેમ ફરતું હોય, એવી રીતે આ ભૌતિક દુનિયામાં ફરીને ફરીથી જન્મ મૃત્યુના ચક્કરમાં એ લોકો ફસાય રાખે છે. જે આપણે જાણીએ છીએ કે આ મૃત્યુ લોકમાં આવ્યા પછી 4 ટાઈપની જે તકલીફો છે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, એમાં ને એમાં જ એ લોકો ફસાયેલા રહે છે. કારણ કે કોઈ દી ભગવાન સુધી પ્રાપ્ત કરી શકતા નથી. શું કામે? તો કે ભગવાનની ભક્તિમાં એ લોકો વિશ્વાસ ધરાવતા નથી એ માટે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના વિશેનું જ્ઞાન આપણને બતાવે છે. તો 4થા શ્લોકમાં કહે છે આ સંપૂર્ણ જગત મારા વડે અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. મહેશ પ્રભુજી, ઓડિયો મિસિંગ છે, શું સંભળાતું નથી કોઈને? હરે કૃષ્ણ. સંભળાય છે પ્રભુ? સંભળાય છે પ્રભુજી, ક્લિયર છે. ક્લિયર સંભળાય છે. તો મહેશ પ્રભુજી, મારા ખ્યાલથી આપનો ઓડિયો ચેક કરી લેજો ને. તો 4થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સંપૂર્ણ જગત મારા વડે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ થકી મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા શું કામે કહે છે મારા અવ્યક્ત રૂપમાં? આના સંદર્ભમાં કોઈ મને કઈ કહી શકે? આપણે ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ પોતે કીધેલું છે, આપણને 7મા અધ્યાયમાં સમજાવેલું છે કે મારી અનુભૂતિ ક્યાં ક્યાં અને કેવી રીતે થઈ શકે છે. એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જય લક્ષ્મીદાસ પ્રભુજી, બોલો. હા, ચાલુ છે, ઓડિયો ચાલુ છે, બરોબર વ્યવસ્થિત ચાલુ છે. ઓકે ઓકે, બરોબર. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે ગયા અને કેવી રીતે કે છે? જેમ મોતી ગોળા દોડા બધા મોતી દોલા દૂધમાં ભેરાઈ ગયેલા હોય ને બધા જોતા એક માળામાં બધા મોતીઓ. બરોબર. ઓકે, તો એ તો ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે મેનેજ કરે છે અથવા કેવી રીતે ધારણ કરતા છે એ સમજાવવા માટે આપણને 7મા અધ્યાયમાં કહે છે. પણ એની પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આ કેવી રીતે જણાવે છે? થોડોક અઘરો પ્રશ્ન છે, પ્રયત્ન કરશો તો હજી થોડાક 7મા અધ્યાયમાં જાઓ, થોડાક પાછળ. 8 પ્રકારની પ્રકૃતિ એની બતાવે છે ને, એમાં 3 છે બીજી. 3 બરોબર અવ્યક્ત છે, એ તો બરાબર છે. પણ મારા અવ્યક્ત રૂપમાં એનો અને સંપૂર્ણ જગત બેની વચ્ચેનું લિંક શું છે? ઓકે, ચાલો જોઈએ. હવે આપણે આને જોઈએ, થોડું પૃથ્થકરણ કરીએ. આપણે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં આપણને શું કીધું કે આ જગતનું સર્જન કેવી રીતે થયું? તો પહેલા જેમ આપણને 5 મહાભૂતો તત્વ કીધા, એટલે કે જેને આપણે જોઈ શકીએ છીએ, આપણે આકાશ, જળ, પૃથ્વી, અગ્નિ અને વાયુ. અને એમાં પછી શું કહે છે? મારા વડે મારા અવ્યક્ત રૂપમાં. હવે એ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે
પાણીનો સ્વાદ હું છું, ધરતીની સુગંધ હું છું, કે છે કે નહીં બોલો? હવે એ બધું તો પાણીની સ્વાદ આપણને અવ્યક્ત રૂપ છે, ધરતીની સુગંધ પણ આપણને અવ્યક્ત છે, તો એ પણ તો ભગવાન પોતે જ છે ને. તો એ જ થઈ ગયું ને કે આપણે આ સંપૂર્ણ જગત જે આપણે સૃષ્ટિને જોઈ શકીએ છીએ આપણે, એ મારા વડે એટલે કે ભગવાન થકી છે, બરાબર. અને સાથે સાથે મારા અવ્યક્ત રૂપમાં, એટલે કે એ પણ તો બધું ભગવાન જ છે ને, એ પણ તો બધું ભગવાનનું અવ્યક્ત રૂપ જ છે. આપણે જે ધરતી જોઈએ છીએ, આકાશ જોઈએ છીએ, આકાશમાં જે વાયુ જે છે, પાણીમાં જે શ્વાસ છે, એ પણ બધું તો ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી જ છે ને. એટલે કે એ પણ એમના અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. એટલે કે આ બધું ભગવાન શ્રી કૃષ્ણના અવ્યક્ત રૂપમાં આપણને વ્યાપક થયેલું દેખાય છે. આકાશ, ધરતી, જળ, અગ્નિ, વાયુ ને બધું જે આપણને આ જગતમાં આપણે દ્રશ્ય તરીકે જોઈ શકીએ છીએ. ડેફિનેટલી અવ્યક્ત રૂપમાં બી ભગવાન શ્રી કૃષ્ણ છે, જેમ આપણને કીધું હતું, જેમ મહેશ પ્રભુજીએ કીધું કે ભાઈ મન, બુદ્ધિ અને અહંકાર, એમાં પણ તો ભગવાન છે. અવ્યક્તમાં બી અવ્યક્ત રીતે ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે આપણે. પછી કે છે સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. હવે આ ચીજને આપણે કેવી રીતે સમજીએ કે ભાઈ બધા જીવો ભગવાનમાં છે પણ ભગવાન આપણામાં નથી? હવે આના સંદર્ભમાં બી એક આપણે દાખલો લઈએ. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણામાં પણ છે પણ અવ્યક્ત રૂપમાં છે. પણ આ ચીજ સમજાવવા માટે આપણે દાખલો લઈએ કે જે માની લો એક બહુ મોટી મલ્ટીનેશનલ કંપની હોય આપણે. હવે એની કંપનીની ઓફિસ હોય, ડેપો હોય, સેલ્સ ઓફિસ હોય, મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય, એક દેશમાં નહીં અને એક દેશમાં પણ અલગ અલગ શહેરમાં નહીં પણ એક શહેરમાં પણ અલગ અલગ એરિયામાં પણ એની બધી ઓફિસો અને ડિપો ને બધું હોય આપણે. અને એનું જે એકદમ હેડક્વાર્ટર હોય એ એક પર્ટિક્યુલરલી જગ્યાએ સ્થિત હોય. આખી દુનિયામાં કોઈ પણ એ પોતાનું હેડક્વાર્ટર હોય, કારણ કે મલ્ટીનેશનલ કંપની છે એટલે બધા દેશોમાં એ કંપની છે. હવે એ જે મલ્ટીનેશનલ કંપની જે છે એનો સીઈઓ હોય અથવા જે માલિક હોય, એ શું આ બધી એક એક જગ્યાએ પોતાના હાજર દેખાડતો હોય આપણે? ડેફિનેટલી આપણે એની હાજરી ન જોઈ શકીએ. પણ એ શું પોતાના હેડક્વાર્ટરમાં અથવા પોતાના જે હેડ ઓફિસ છે ત્યાં પોતે બેઠો હોય અને આખી એવી રીતે પોતાની કંપનીનું સંચાલન કરતો હોય. આ તો એક આપણે બહુ મોટી મલ્ટીનેશનલ કંપની જે આપણને લાગે એ રીતે લઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ પણ એવી રીતે પોતાના ધામમાં બેઠેલા છે. જે આપણને ગઈકાલના 8મા અધ્યાયમાં બતાવ્યું કે આ બધાથી સર્વોપરી અવ્યક્ત અને અવ્યક્તથી પણ ઉપર જે છે મારું ધામ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામમાં બેઠા છે. અને આ બધું જે આખું જગત આપણે કહીએ, બ્રહ્માંડ કહીએ, સૃષ્ટિ કહીએ, અલગ અલગ ગ્રહો કરીએ, એ બધું કહી શકીએ આપણે ભગવાનના અલગ અલગ ડિપો છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, સેલ્સ ઓફિસ છે, કાંઈ બી છે. એટલે કે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સમસ્ત જીવ મારામાં છે. એટલે કે જેમ એક મલ્ટીનેશનલ કંપનીની અંદર આ બધી ઓફિસો ની બધું એની અંદરમાં જ હોય, પણ એનો જે માલિક હોય પોતે એનો પોતાની ઓફિસમાં બેઠો હોય, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધા જે અલગ અલગ ગ્રહોમાં જે અલગ અલગ બધા જે જીવો છે, 84 લાખ ટાઈપના જીવો, એ બધા મારામાં છે પણ હું એમનામાં નથી. કેવી રીતે એમનામાં નથી? તો કે પોતે પોતાના ધામમાં બેઠેલા છે. એક એક ઇન્ડિવિજ્યુઅલી પ્લેસમાં અથવા જગ્યામાં પોતે એવી રીતે વ્યક્ત રૂપમાં આપણને દેખાતા નથી. એટલા માટે કે છે હું એમનામાં નથી. અવ્યક્ત રૂપમાં આપણી અંદર પણ એમનો વાસ છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી આપણને 5મા શ્લોકમાં કહે છે તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓમાં મારામાં સ્થિત રહેતી નથી. ડેફિનેટલી નોટ. આજે જેમ કે આપણે એ જ એક્ઝામ્પલને કન્ટિન્યુ કરીએ, એ કંપની કેટલા બધા પ્રોડક્ટ બધું મેન્યુફેક્ચર કરતા હોય, બધું કરતી હોય, તો એ બધી ચીજ વસ્તુ જે મેન્યુફેક્ચર કરતી હોય એનું જે હેડક્વાર્ટર અથવા હેડ ઓફિસ હોય ત્યાં બધું રહેતું હોય? ડેફિનેટલી ન રહેતું હોય. બધું જ્યાં જ્યાં અલગ અલગ જગ્યાએ જે વ્યવસ્થિત રહેવાનું એ રીતે બધું રહેતું હોય. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધું ચર અથવા અચર, સ્થાવર તથા જંગમ બધું ભગવાન થકી જ ઉત્પન્ન થયેલું છે. જે આપણને 7મા અધ્યાયમાં કહે છે પણ એ પોતે ભગવાન પોતાની પાસે રાખતા નથી. બધું અલગ અલગ પોતાની પોતપોતાની જગ્યાએ સ્થિત રહેલું છે. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એમ શું કામે કહે છે કે હું આ જગતનો અંશ નથી? ડેફિનેટલી આપણે આ જે જગત જે છે જેમાં આપણે અત્યારે રહીએ છીએ, આપણને દ્રશ્ય જગત લાગે છે, એટલે કે વિઝિબલ લાગે છે અથવા દેખાય છે આ જગત. અને ભગવાન શ્રી કૃષ્ણ એનો અંશ નથી. શું કામ એનો અંશ નથી? તો કે ભગવાન શ્રી કૃષ્ણનું જે ધામ જે છે એ બધાથી એનાથી ઉપર છે. આ વ્યક્ત રૂપમાં અને અવ્યક્ત ઉપરમાં બી જેટલા જે લોકો છે અને એની ઉપરમાં જે છે એના ધામ છે આપણે, અને પોતે ત્યાં બેઠા છે. એટલે કે એ રીતે આપણને અહીંયા સમજાવે છે કે આ છતાં આ જગતનો અંશ નથી. એટલે કે પોતે એનાથી વિરક્ત રીતે છે, પોતે અલગ રીતે પોતાના જગ્યાએ ધામમાં પોતે બેઠેલા છે. અને ડેફિનેટલી આ બધાના સ્ત્રોત એટલે કે ઓરિજિન જે છે એ એમના થકી જ બધું છે.
હવે આ બંને ચીજ ચોથા અને પાંચમા શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું, હવે એને એક દ્રષ્ટાંત રૂપે ભગવાન શ્રી કૃષ્ણ આપીને સમજાવે છે. તો છઠ્ઠા શ્લોકમાં કહે છે કે જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ, સર્વત્ર વહેનારો એટલે કે શું? વાયુ જે છે ઓલવેઝ મૂવિંગ છે. પવન જે છે હંમેશા કન્ટિન્યુઅસલી ચાલતો હોય છે. જેમ પાણીનો પ્રવાહ હોય ને એ પણ કન્ટિન્યુઅસલી ચાલતો જ રહેતો હોય, ક્યારે રૂકતો ન હોય. એવી જ રીતે વાયુ પણ જે છે અથવા પવન બીજી અથવા હવા જે છે એ કન્ટિન્યુઅસલી ચાલતી રહેતી હોય અને હંમેશા આકાશમાં સ્થિત રહેશે. એટલે કે ચાલતી હોવાના સાથે બી એમ નથી કે ભાઈ ચાલીને આગળ વધી ગયો એટલે એ જગ્યામાંથી હવે ખાલી થઈ ગયું, વેક્યુમ થઈ ગયું, એવું નથી. એ જગ્યામાં પણ કન્ટિન્યુઅસલી મુવમેન્ટ તો એની ચાલતી જ રહેતી હોય છે, હવા, એર અથવા પવનની મુવમેન્ટ. એટલે કે એવી રીતે એ હંમેશા વાયુ જે છે એ આકાશમાં સ્થિત રહેતો હોય છે, ભલે પોતે ચાલતો હોય છે તો બી. તેવી રીતે સર્વ પ્રાણીઓને મારામાં સ્થિત જાણ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એક જે અહીંયા આપણે કહી શકીએ કે કાળની સાથે આપણે કમ્પેરિઝન કરી શકીએ. જેમાં આપણે કાળ અથવા સમય કેમ કન્ટિન્યુઅસલી ચાલતો જ રહેતો હોય, ચાલતો જ રહેતો હોય, ચાલતો જ રહેતો હોય, એને કોઈ રોકી ન શકતા હોય. એવી રીતે આ જગત બી છે ને ચાલતું જ રહેશે આપણે. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા જ એની અંદર પ્રાણીઓને બધા જે સ્થિત થયેલા છે એ મારામાં સ્થિત થયેલા જાણ. જેમ કેવી રીતે? તો કે જેમ આકાશમાં વાયુ સ્થિત છે અને કન્ટિન્યુઅસલી વાયુ બી ચાલ્યા કરે છે, એવી રીતે આ મનુષ્ય અને જેટલા બી જીવો છે બધા ચાલ્યા કરે છે અને એ બધા પોતે ભગવાનમાં આપણે સ્થિત થયેલા છે. એવી રીતે આપણને કમ્પેરિઝન આપીને અહીંયા સમજાવે છે. હવે પછી આઠમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સંપૂર્ણ દ્રશ્ય જગત, એટલે કે જે વિઝિબલ છે, જેને આપણે વ્યક્ત રૂપ કહીએ, આપણે મારા આધીન છે. આ ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં આપણને કીધું, જેમ અક્ષય પ્રભુજીએ પણ આપણને એક્ઝામ્પલ યાદ આપ્યો કે એક માળામાં જે મોતી પરોવાયેલા હોય એવી રીતે આ બધું જે જગત છે એ ભગવાનના આધીન છે અને એ મારી ઈચ્છાથી વારંવાર સ્વતઃ પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી વિનિષ્ટ થઈ જાય છે. એટલે કે આ જે દ્રશ્ય જગત છે આપણે કહીએ બ્રહ્માંડ અથવા યુનિવર્સ અથવા જે કાંઈ પણ આપણે પ્રમાણે સંબોધીએ, અલગ અલગ ગ્રહો ને બધું, એ પણ એની આપણે કહીએ ને સમય મર્યાદિત છે. એટલે કે એ ડેફિનેટલી એક સમય બધું વિનિષ્ટ થઈ જાય છે, એટલે કે નાશ પામે છે અને નાશ પામ્યા પછી ફરીથી પાછું એનું પુનઃસર્જન થાય છે. અને આ જે આખી પ્રક્રિયા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એનું પણ કારણ હું જ છું, એ પણ મારા થકી જ થાય છે. અને જે પ્રમાણે બ્રહ્માનું પણ એક આયુષ્ય છે, આ બ્રહ્માને આપણે સર્જન કરતા જાણીએ છીએ, પણ બ્રહ્માને પણ સર્જિત કરેલા છે ભગવાન શ્રી કૃષ્ણએ. એટલે કે આવી રીતે બ્રહ્માના આયુષ્યના અંતે આ બધું નાશ પામે છે અને પાછું ફરીથી બધું ભગવાનની અંદર સમાઈ જાય છે અને બધું સુષુપ્ત અવસ્થામાં રહીએ છીએ. એટલે કે આપણે કહી શકીએ કે આપણે એક ટાઈપનું કોમા સ્ટેજમાં, અને ફરીથી પાછો બ્રહ્માજીનો ઉદય થાય છે ત્યારે, એટલે કે ફરીથી પાછો બ્રહ્માજીનો કલ્પ જે આપણે જાણીએ છીએ દિવસને કહેવાય છે, એટલે કે બ્રહ્માજીનો આવી રીતે ફરીથી કલ્પ થાય ત્યારે ફરીથી પાછું એમાંથી બહાર નીકળીને આપણે આ જગત આખું સર્જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખી પ્રક્રિયા આપણને સમજાવે છે કે કેવી રીતે એનું સર્જન, પુનઃસર્જન અને ફરીથી પાછું સર્જન થાય છે. હવે 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. એટલે કે આ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણના કર્મો છે. ક્યાં ક્યાં બધા કર્મો આપણે અત્યાર સુધીમાં જાણ્યા ભગવાન શ્રી કૃષ્ણના? કોણ કહેશે મને? ભગવાન ક્યાં અને કેવી રીતે પ્રગટ થાય છે? બરોબર. એ પછી ત્રિગુણી માયા, ત્રિગુણી માયા. બરોબર. 7મા અધ્યાયમાં કીધું આપણને. હજી 4થા અધ્યાયમાં આપણને કીધું કે પણ મારા કર્મો છે છતાં હું એનાથી વિરક્ત છું. વર્ણ વ્યવસ્થા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. વર્ણ વ્યવસ્થા. બરોબર. અને અહીંયા આપણને શું કીધું? કઈ ભગવાનની કર્મ છે? 8મો શ્લોક જ વાંચો, ખબર પડી જશે. એ પણ તો ભગવાનના ઓલું દ્રશ્ય આધીન છે, એટલે મેં ઓલું ઉદાહરણ હમણાં આપ્યું હતું ને, મોતી એક માળાની અંદર બધા મુઠાયેલા હોય તે. તો એવી રીતે ડેફિનેટલી. ધન્યવાદ અક્ષય પ્રભુજી. તો આ બધા છે ભગવાનના કર્મો છે. આપણે હવે આ બધા કર્મો જે છે એ પણ ભગવાન કરે છે અને એની સાથે સાથે આપણે એ પણ જાણ્યું હતું આગલા અધ્યાયમાં જયારે આપણે 4થો અધ્યાયને લીધો હતો કે કર્મયોગમાં બી આપણે જાણ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ જયારે મનુષ્ય રૂપે પ્રગટ થાય છે ત્યારે જન્મથી લઈને જ્યાં સુધી પોતે અંતર્ધ્યાન થયા છે ત્યાં સુધી પણ એમણે પોતાની જિંદગીમાં બધા કર્મો કરેલા છે. કોઈ કર્મથી પોતે બાદ નથી રહ્યા. અને એ પછી હવે આપણને સમજાવે છે કે મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે કે અહીંયા પણ જો ભગવાન શ્રી કૃષ્ણ પણ એને પોતાના કર્મોને ભૌતિક કર્મોની સાથે બી સાંકળે છે. આપણે
એટલે કે ડેફિનેટલી બધા એના દિવ્ય કર્મો બી કરે છે, અને જ્યારે અહીંયા મનુષ્ય રૂપે અવતરિત કરે છે ત્યારે ભૌતિક કર્મો બી કરે છે. પણ તેમ છતાં એમના દિવ્ય કર્મો અને એના ભૌતિક કર્મો એનાથી પોતે હંમેશા વિરક્ત રહીએ છે, એટલે કે પોતે હંમેશા અલિપ્ત રહીએ છે, પોતે હંમેશા અલગ રહે છે. હવે આ સમજવા માટે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે જે માની લો કે આપણે કોર્ટ કચેરી હોય, આપણે અદાલત હોય, એમાં શું ઘણા બધા કેસ આવતા હોય, નાના કેસ આવતા હોય, મોટા કેસ આવતા હોય, કોકને નાની સજા થાય, કોકને મોટી સજા થાય, કોઈ ગુનેગાર સાબિત થાય તો એની પ્રમાણે અલગ અલગ પ્રકારની સજા થાય, અને ઘણા લોકો બે ગુનેગાર થઈને સરસ રીતે પોતે છૂટી પણ જાય. અને એ સજાઓમાં માની લો કોઈકને 2-4 દિવસની સજા થઈ, કોઈકને ખાલી ફાઇન ભરવાનો થયો, કોઈકને 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ, કે ગમે તેવી અલગ અલગ પ્રકારની સજા થઈ. હવે ન્યાયાધીશ જે હોય એ આવી બધી પ્રકારની સજા સંભળાવે. ક્યારે? તો કે બંને પક્ષોની દલીલ સાંભળી અને પોતાને જે પ્રમાણે સાચું લાગે કાયદા કાનૂનના હિસાબે, અને એ પ્રમાણે જે બધા લખેલા હોય કાયદા કાનૂન, એ પ્રમાણે પોતે પોતાનો નિર્ણય આપે કે ચાલો આ વ્યક્તિ નિર્દોષ છે, છૂટી ગઈ, આ વ્યક્તિ દોષિત છે અને આટલા વખતની સજા, એને આટલું ફાઇન આપવું પડશે, એવી રીતે. હવે જ્યારે ન્યાયાધીશ આવી રીતે બધા ચુકાદા આપતા હોય અલગ અલગ કેસોના, ત્યારે એમાં એને કઈ ઇન્ટરેસ્ટ હોય? ડેફિનેટલી એને કઈ ઇન્ટરેસ્ટ ન હોય. એટલે કે પોતે એકદમ ન્યુટ્રલ ભાવથી આવી રીતે સજા સંભળાવે, અને પણ એની ઇમ્પેક્ટ શું છે? સામેવાળા લોકો ઉપર પડતી હોય. માની લો જે દોષિત સાબિત થાય એને અલગ અલગ પ્રકારની સજા થાય તો એ પ્રમાણે એને ભોગવવું પડે, અને જે નિર્દોષ સાબિત થાય એ પ્રમાણે છૂટી જાય. પણ જે ન્યાયાધીશ હોય એને ન તો કઈ દુઃખ થાય, ન કાંઈ એને સુખ બી થાય. જે છૂટી બી ગયો એને જેટલી સુખ થાય અને ખુશી થાય, ન્યાયાધીશને કાંઈ ન થાય. અને ઘણાને કડામાં કડી સજા સંભળાવવામાં આવે, એને જેટલું દુઃખ થાય, ન્યાયાધીશને કાંઈ ન થાય. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતે ન્યાયાધીશ તરીકે એવી રીતે છે કે ભાઈ પોતાને શું છે, હંમેશા ઉદાસીન રહેલા હોય ન્યાયાધીશ તરીકે. એટલે કેવી રીતે? જેમ ન્યાયાધીશ ન્યુટ્રલ ભાવે પોતાનું જે જજમેન્ટ આપે છે, એટલે કે ઉદાસીન થયેલો છે, એમાં એને કઈ દુઃખય નથી થતું, એને કઈ સુખય નથી થતું, એને કઈ ખુશી બી નથી, એને કઈ ગમ બી નથી. એટલે કે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું જે કઈ પણ કર્મો કરું છું એ બધા મારા ડ્યુટી એ પણ એમના ડ્યુટી એઝ અ મેટર ઓફ ડ્યુટી તરીકે કરે છે, અને દિવ્ય કર્મો અને ભૌતિક કર્મોથી પોતે બંધાતા નથી અને પોતે વિરક્ત રહે છે. એ રીતે આપણને અહીંયા સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. હવે આપણે જોઈએ 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. આ ચીજ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં કીધું હતું કે જે પ્રમાણે ભૌતિક પ્રકૃતિનું સર્જન છે એ એમની બહિરંગ શક્તિ છે, અથવા તો આપણે કહી શકીએ એક્સટર્નલ પોટેન્સી છે, અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. એના સંદર્ભમાં પણ આપણને કીધું હતું કે આનાથી ઉપર એક મારી પરાશક્તિ છે કે જે જીવ અથવા ચેતનાની બનેલી છે. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ જ અહીંયા આપણને કહે છે બધા ચર અને અચર, એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ. એવું નથી કે નોન મૂવિંગ હોય તો એમાં આપણે જીવ ન હોય. ઘણા પ્રાણીઓ આપણે જોઈએ છે કે મૂવ ન કરી શકતા હોય. ઇવન આપણે વનસ્પતિઓનો બી એક્ઝામ્પલ લઈએ, ઝાડ ને બધું, એની અંદર પણ આપણે ચેતન છે, આત્મા છે, પણ એ મૂવ નથી કરી શકતા. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધા ચર અને અચર જીવનને ઉત્પન્ન કરે છે. કોણ ઉત્પન્ન કરે છે? તો કે ભગવાનની ભૌતિક શક્તિ અથવા તો બહિરંગ શક્તિ અથવા તો એક્સટર્નલ પોટેન્શિયલ. એના શાસન હેઠળ. કોના શાસન હેઠળ? તો કે ભગવાન શ્રી કૃષ્ણના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. તો આગળના શ્લોકમાં જેમ આપણને 8મા શ્લોકમાં સમજાવ્યું, એ જ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કરે છે કે એમના એડમિનિસ્ટ્રેશન હેઠળ, એમના પાવર હેઠળ આ જગતનું સર્જન અને વિસર્જન અને ફરીથી પુનઃસર્જન વારંવાર થયા કરે છે એમની શક્તિ દ્વારા. હવે ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં આપણને કહે છે કે હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. એટલે કે ડેફિનેટલી આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણે જે કાંઈ પણ જે જીવો છે, બધા અલગ અલગ ટાઈપના ચર, અચર, મૂવિંગ, નોન મૂવિંગ, સ્થાવર, જંગમ, એ બધાના આપણે પિતા તરીકે આપણે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. અને માતા તરીકે એટલે કે જ્યારે આ ત્રિગુણી માયા જે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું બીજ રોપણ કરે છે, જેથી કરીને આપણે બધા એના સંસર્ગમાં આવીએ છીએ. એટલે કે એ રીતે આપણે માતા પણ એ પોતે થયા. આશ્રયદાતા એટલે કે આપણો કહે ને કે શેલ્ટર. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આ બધાને ધારણ કરતા હું છું. એટલે કે આપણે એમના ભરોસે છીએ, એમના થકી છીએ આપણે, અને એમના આશ્રયમાં છીએ આપણે. એટલે આશ્રયદાતા તથા પિતામહ એટલે કે પિતાના પિતા તરીકે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું છું. હું જ્ઞાનનો વિષય. આ ડેફિનેટલી આપણે જે કાંઈ પણ બધું જ્ઞાન મેળવીએ છીએ એ બધાનું અલ્ટિમેટ સબ્જેક્ટ મેટર શું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ વિશે જાણવાનું.
વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ છું. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની હાજરી દરેકે દરેક ચીજમાં છે. ડેફિનેટલી વેદોના સંકલન કરતા પણ એ પોતે જ છે. એ પણ પોતે ભગવાન શ્રી કૃષ્ણ 15મા અધ્યાયમાં પણ આપણને ફરીથી કહેશે, આ બધાના વેદોનો જ્ઞાતા પણ હું છું અને સંકલન કરતા પણ હું છું, એવી રીતે જણાવે છે. હવે પછી 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું જ પરમ લક્ષ્ય. હવે આ બધું આપણે જ્ઞાન મેળવીએ છીએ, તો આ બધા જ્ઞાન મેળવવાનો આપણો હેતુ શું છે? ભગવાનની પ્રાપ્તિ. એટલે કે વિષય પણ ઈ જ છે અને લક્ષ્ય પણ ઈ જ છે. જાણવું પણ એના જ માટે છે અને પ્રાપ્ત પણ એને જ કરવું છે. આપણે પાલન કરતા ડેફિનેટલી આપણા ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે સ્વામી. એટલે કે આ ડેફિનેટલી બધી ચીજ એમના થકી જ આવેલી છે. બધાના સ્ત્રોત એ પોતે જ છે. બધાનો આપણે જે કહીએ ઓરિજિન એ પોતે જ છે, અથવા તો સર્જન કરતા એ પોતે છે અને એમને જ પોતાનો બધાના ઉપર અધિકાર છે. એટલે કે સ્વામી પણ એ જ છે. સાક્ષી એટલે કે આપણે જે કાંઈ પણ આવી રીતે કર્મ ને બધું કરીએ છીએ, બધું ભગવાન જોવે છે. આપણે એમ નથી કે ભગવાનના નજરમાંથી કાંઈ પણ બાદ થયેલું છે. બધું ચીજ એમના ખ્યાલમાં છે. ધામ એટલે કે ડેફિનેટલી આપણે એ જ ધામમાં પહોંચવાનું છે અને આપણું સાચું ધામ પણ એ જ છે. આપણે ત્યાંથી જ વિખૂટા પડેલા છીએ અને અહીંયા ભૌતિક દુનિયામાં આપણે ભટકેલા છીએ આપણે, અને અહીંયાથી ફરીથી પાછું આપણે મુક્તિ પામીને એ જ ધામમાં પાછું જવાનું છે. આશ્રય સ્થાન એટલે કે આપણો સહારો. આપણે કહીએ ને કે આપણું સાચું ઘર શું છે? આપણે જેમ કે સવારના આખો દિવસ કામકાજ કરીને આપણે ઘરે પાછા ફરીએ, ઠીક છે, હું મારા ઘરે જાઉં ને મને બહુ શાંતિ મળે, તો આપણું સાચું ઘર પણ ઈ જ છે, આપણું સાચું આશ્રય પણ ઈ જ છે. આપણે અને અત્યંત પ્રિય મિત્ર છું. ડેફિનેટલી આપણને 5મા અધ્યાયના 29મા શ્લોક પણ ઈ જ કહે છે આપણને કે બધાનો શુભેચ્છક હું છું. હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાને જણાવે છે. ડેફિનેટલી બધું એમના થકી જ થયેલું છે. એમ ઈ જ પોતે સર્જન કરે છે, ઈ જ પોતે વિનાશ કરે છે અને ફરીથી પાછું પુનઃસર્જન થાય છે. અને બધાનો આશ્રય અને આધાર પણ ઈ જ છે અને અવિનાશી બીજ એટલે કે ક્યારેય આપણે વિનાશ થવા વાળું નથી. પછી 19મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું. આપણે જાણીએ છીએ કે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે સૂર્યનો જે તાપ છે એ પણ હું પોતે છું, સૂર્યનો પ્રકાશ પણ છે હું પોતે છું, અને એમના થકી જ આપણને ઉષ્ણતા મળે છે. આખા બ્રહ્માંડમાં એમાં આપણે જોઈએ કે જો અલ્ટિમેટ જે સોર્સ ઓફ એનર્જી હોય તો એ એક જ છે, આપણે સૂર્ય. બાકી બધી જે એનર્જી છે ને આપણે કહી શકીએ કે એનું રૂપાંતર થયેલું છે. વન ફોર્મ ઓફ એનર્જી થી લઈને બીજા ફોર્મ ઓફ એનર્જીમાંથી એનું રૂપાંતર થાય છે. અને સાયન્સની લેંગ્વેજમાં બી જોઈએ આપણે તો એનર્જી આપણે કોઈ ક્રિએટ નથી કરી શકતા. ઇટ ઇઝ જસ્ટ અ કન્વર્ઝન ઓફ વન ફોર્મ ઓફ એનર્જી ઇન્ટુ અનધર ફોર્મ ઓફ એનર્જી. આપણે એટલે કે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું જ ઉષ્ણતા આપું છું. એટલે કે બધા આપણા શક્તિનો સંચાર પણ એમના થકી જ છે. અને હું જ વરસાદને રોકી રાખું છું. કેવી રીતે? તો કે આપણે જાણીએ છીએ ઇન્દ્ર ભગવાન આપણને વરસાદ આપે છે, તો ઇન્દ્ર ભગવાન પણ ભગવાન થકી જ છે. આપણે શ્રી કૃષ્ણ ભગવાન થકી જ છે. આપણે બધું એડમિનિસ્ટ્રેશન ને મેનેજમેન્ટ કરવા માટે એમણે બધાને અલગ અલગ આપણે પાવર અને શક્તિઓ આપેલી છે, દેવી દેવતાઓને તથા મોકલું છું. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. એટલે કે લિવિંગ, નોન લિવિંગ, ચર અચર, સ્થાવર જંગમ, બધું ચીજ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. આપણે હવે પછી 22મા શ્લોકમાં આપણને કહે છે, અને આ બહુ સરસ મજાનો શ્લોક છે. આપણે અત્યારે 18 અધ્યાયમાંથી 9મા અધ્યાયમાં એકદમ મિડલ અધ્યાયમાં છીએ, અને 22મો શ્લોક પણ આપણે આ અધ્યાયમાં 34 શ્લોકમાંથી આપણે કહી શકીએ કે એકદમ વચ્ચોવચનો શ્લોક છે. આપણે એટલે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જે લોકો મારા અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે. એટલે કે પરંતુ શું કામે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? તો કે આ બધું જ્ઞાન આપણને જે 19મા શ્લોક સુધી આપે છે, ત્યાર પછી 20, 21 અને શ્લોકમાં કહે છે કે જે લોકો મારી ભક્તિ કરતા નથી, અથવા જે લોકો દેવી દેવતાઓને પૂજે છે, અથવા જે લોકો ભૂત પ્રેતને પૂજે છે, એ લોકો બધા એવા લોકમાં જાય છે અને એવી ગતિ પામે છે અને પોતાના પુણ્ય કર્મ નષ્ટ થઈ જાય એટલે ફરીથી પાછા મૃત્યુ લોકમાં આવે છે. પરંતુ જે લોકો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે એટલા માટે કહે છે, પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, એટલે કે ભગવાનની ભક્તિ કરે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને કેવી ટાઈપનું એના ભક્તોનું રક્ષણ કરે છે એ પણ આપણને અહીંયા બતાવે છે કે ડેફિનેટલી એમને જે કાંઈ પણ જરૂરિયાત હોય એની પૂર્તિ હું કરું છું, તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. એટલે કે એમની પાસે જે કાંઈ પણ છે એનું પણ રક્ષણ કરું છું. હવે આને આપણે બે રીતે સમજી શકીએ. સૌ પ્રથમ તો આપણે ભગવાનના જે ભક્તો હોય એ લોકોને
કઈ ભૌતિક દુનિયાની એવી કોઈ આપણને મોહ માયા અને આકર્ષણ હોય નહીં અને જરૂરિયાત બી ન હોય કે ભાઈ મને આ ચીજ જોવે છે, હું આપની ભક્તિ કરું છું, મને આપો. તો એ પછી સકામ કર્મ થઈ જાય આપણે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે જણાવે છે અહીંયા, એના સંદર્ભમાં આપણે શું સમજવાનું છે કે એમની પાસે એને જે જરૂરિયાત છે એની પૂર્તિ કરું છું. ભગવાનના ભક્તને શેની જરૂરત હોય? તો કે ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય એ જ એની જરૂરિયાત હોય, અને ભગવાનની ભક્તિમાં પોતે પરોવાયેલો રહે એ એની જરૂરિયાત હોય, કે જેથી કરીને આ ભૌતિક દુનિયામાં વિચલિત ન થાય. જેના સંદર્ભમાં બી આપણે 2-3 એક્ઝામ્પલ જોયા. તો ભગવાનના જે સાચા ભક્તો હોય એની હંમેશા આ જ જરૂરિયાત હોય કે ભાઈ હું આપની ભક્તિમાં પરોવાયેલા છું, તો મને એમાંથી ક્યાંય વિચલિત નહીં કરતા, અને મને આપની ઓર શુદ્ધ ભક્તિ આપની ઓર પ્રાપ્ત કરાવજો, બસ. આના સિવાય બીજી કોઈ જરૂરિયાત ન હોય. તો આ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું જરૂરિયાતોની પૂર્તિ કરું છું અને રક્ષણ કરું છું. શેનું? તો કે તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છે. એટલે કે એની પાસે જે અત્યારે ભક્તિભાવ જે છે એ પ્રોટેક્શન કરે છે, એનું રક્ષણ કરે છે. ભગવાન એને વિચલિત થવા નથી દેતા, ભગવાન એને ભટકવા નથી દેતા, ભગવાન એને આ ત્રિગુણી માયાના સકંજામાંથી આપણે વધારે ને વધારે બહાર કાઢવાનો પ્રયાસ કરે છે, પણ એમાં એને ઓર ફસાવતા નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે લોકો મારી ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે એની હું જરૂરિયાતોની પૂર્તિ કરું છું. એટલે કે જે આધ્યાત્મિક જરૂરિયાત છે એ ભૌતિક દુનિયાની કોઈ જરૂરિયાત હોતી નથી, અને એની પાસે પણ જે આધ્યાત્મિક જ્ઞાન જે છે, આધ્યાત્મિક જે ભગવાનની ભક્તિ છે એનું રક્ષણ કરું છું અને એમાં ઓર ને ઓર વધારો કરું છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા જણાવે છે. આના સંદર્ભમાં આપણે ડેફિનેટલી એ પણ સમજી શકીએ થોડું ઘણું, આપણે જો ભૌતિક દુનિયાની સાથે લિંકઅપ કરવું હોય તો, કે ભાઈ એની પાસે એને જે કાંઈ એવી જરૂરિયાતની પડે તો પણ એ પણ ભગવાન શ્રી કૃષ્ણની પૂર્તિ કરવાના છે, અને એની પાસે જે કાંઈ પણ માલ સામાન પ્રોપર્ટી છે એનું પણ ભગવાન શ્રી કૃષ્ણ રક્ષણ કરે છે. તો એ સંદર્ભમાં આપણે થોડુંક લાઇટર મુવમેન્ટમાં આપણે એ બી સમજી શકીએ, પણ મેઇન જે હોય છે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે એના ભક્તોનું રક્ષણ કરે છે અને જરૂરિયાતો પૂરી પાડે છે, આધ્યાત્મિક જરૂરિયાત. પછી હવે 26મા શ્લોકમાં કહે છે કે આ ભક્તિ જે કરવાની છે એ આપણે કેવી રીતે કરી શકીએ. તો એના સંદર્ભમાં 26મા શ્લોકમાં કહે છે, જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે કે 4 ચીજનો હું સ્વીકાર કરું છું. કોના પાસેથી? તો કે કોઈ પણ મનુષ્ય પાસેથી. ફક્ત કન્ડિશન શું હોવી જોઈએ? કે પ્રેમપૂર્વક, ભક્તિપૂર્વક, આસ્થાપૂર્વક, શ્રદ્ધાપૂર્વક મને અર્પિત કરે તો ડેફિનેટલી હું એનો ગ્રહણ કરું છું. હવે અહીંયા જે 4 ચીજ જણાવેલી છે એને પણ આપણે 2 સંદર્ભમાં જાણી લઈએ. સૌપ્રથમ આપણે પર્ણ એટલે કે પાંદડું. પાંદડું આપણને ક્યાંથી મળે? તો કે ભાઈ આપણને ઝાડ પાનમાંથી મળી જાય, અથવા તો આપણે કહી શકીએ કે ભાઈ ઇઝીલી અવેલેબલ છે આપણે. એટલે કે એ રીતે આપણે કહી શકીએ કે આપણે પણ છે ને કુદરતની અથવા જે આપણે જે ભૌતિક દુનિયામાં જે આપણને જાણીએ છીએ પ્રકૃતિ તરીકે, આપણે એની આપણે સાર સંભાળ લેવી જોઈએ આપણે. એટલે કે પર્ણ એ રીતે થયું. પછી ફૂલ. ફૂલ એટલે કે શું? આપણે ભગવાનને એક ફૂલ બી આપણે ધરાવી શકીએ અને એવી રીતે પણ આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ. ફળ. હવે નાનામાં નાનું ફળ આપણે લઈએ કે ભાઈ કેળું બી આપણે લઈ લઈએ તો બી આપણને ઇઝીલી અવેલેબલ છે અને આપણે પણ ભગવાનને આપણે ભોગ તરીકે આપણે ધરાવી શકીએ. અને જળ એટલે કે પાણી, એ આપણને પણ ઇઝીલી અવેલેબલ છે. એટલે કે ટૂંકમાં શું, આ જે 4 ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, આ ચારેય ચીજ છે ને ઇઝીલી અવેલેબલ છે, અને એને મેળવવા માટે આપણે કોઈ બહુ મોટું ધન બંધન પણ આપણે ખર્ચવાની જરૂર નથી. અને આ 4 ચીજ પણ જો આપણને ભગવાનને આપણે ભક્તિભાવપૂર્વક, શ્રદ્ધા અને આસ્થાથી ધરાવીએ તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણી સ્વીકારે છે. એટલે કે ભગવાનની ભક્તિ કરવી બહુ અઘરી નથી, બહુ કઠિન નથી. એટલા જ માટે સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે આચરણ કરવામાં પણ બહુ ઇઝી છે આપણે. એટલે કે બહુ ઇઝીલી એપ્લિકેબલ આપણે એને કરી શકીએ છીએ. હવે આપણે એને બીજી રીતે બી સમજીએ કે ભાઈ ડેફિનેટલી પણ આપણે સમજ્યા કે ભાઈ આપણે નેચરની આપણે કેર કરવી જોઈએ, કુદરતની પણ આપણે સાર સંભાળ લેવી જોઈએ. આપણે એને વેસ્ટર્ન આપણે કહે ને કે ભાઈ એનો બરબાદ ન કરવી જોઈએ અથવા એનો દુરુપયોગ ન કરવો જોઈએ. અને ફૂલ. ફૂલ શું છે? એક આપણે કોમળતાનું પ્રતીક છે. તો જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરતા હોઈએ ત્યારે આપણા હૃદયમાં છે ને કોમળતા હોવી જોઈએ. ઘણા લોકોને શું છે, ભગવાનની ભક્તિ કરતા કરતા બી છે ને એક ટાઈપની ઓલું આવી જાય છે, આમ આવી જાય છે કે હા, હું તો ભગવાનની આટલી સરસ ભક્તિમાં પ્રવૃત્ત થાઉં છું, હું આટલી સરસ રીતે ભગવાનની સેવા કરું છું, હું આટલી સરસ રીતે ભગવાનની પૂજા કરું છું. તો એનાથી પણ એક છે ને કોમળતા જે છે ને વહી જાય છે, કારણ કે એ ભક્તિમાં એનો અહમ પોસાય છે આપણે. તો એવી ટાઈપની પણ ભક્તિ ન હોવી જોઈએ. ભક્તિ આપણે બહુ હૃદય અને કોમળતાપૂર્વક આપણે કરવી જોઈએ, જે ફૂલનો આપણે પ્રતીક રૂપે આપણે લઈએ. પછી ફળ એટલે કે
ડેફિનેટલી ફળ એટલે કે કોઈ બી ફળ આપણે એ પ્રમાણે ભગવાનને અર્પિત કરી શકીએ છીએ. અને જળ, આ પણ એક બહુ મહત્વનું છે કે ભગવાન પ્રત્યે જે આપણી ભક્તિ જે છે ને એ જળની જેમ વહેવી જોઈએ. આપણે જેમ પાણી જોઈએ, પાણીનો જે આપણે ધોધ હોય અથવા જે વહાવ હોય, એના રસ્તામાં કાંઈ પણ આવે, કાંઈ પણ રસ્તો કાઢીને પોતે આગળ નીકળી જાય, એને કોઈને અટકાવી ન શકે આપણે. તો એવી જ રીતે કમ વોટ મે, આપણામાં પણ જ્યારે ભક્તિનો સંચાર થઈ ગયો હોય તો એ ભક્તિ આપણે કન્ટિન્યુ રહેવી જોઈએ. એમ નહીં કે કોઈ આપણને કાંઈ કહી જાય કે ભાઈ તું તો આટલી ભગવાનની ભક્તિ કરસ, તારી હારે જ કેમ આમ થયું, તું તો ભગવાનનો ભક્ત છો, તારી હારે તો આમ ન થવું જોઈએ. આવા બધા વચનો આપણને સાંભળવા મળે, અથવા તો આપણને પણ ક્યારેક એવા કષ્ટો અને પ્રોબ્લેમ આવે ત્યારે પણ આપણે છે ને કોઈ ક્વેશ્ચન માર્ક કર્યા વગર ઉકલટાની ભગવાનની કૃપા માનવાની કે ભગવાન આપે જે મને આપ્યું છે, હોઈ શકે કદાચ આ બહુ ઓછું છે, મારા કદાચ કર્મો તો આના કરતા પણ ખરાબ હશે, પણ તેમ છતાં આપે જે આપ્યું છે આપની કૃપા સમજીને હું એને સ્વીકારું છું, અને આમાંથી મને એનો સામનો કરવાનો અને બહાર નીકળવાનો માર્ગ આપો. એટલે કે આવી રીતે ભગવાનની પ્રત્યે ભક્તિ આપણી જળની જેમ વહેવી જોઈએ, ક્યારેય અટકવી ન જોઈએ. કોઈ પણ ગમે તે સંજોગો આપણી સામે આવે કે કોઈ પણ આપણને ગમે તે આવીને કાંઈ પણ કહે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 26મા શ્લોકમાં કહે છે કે આપણે ઇઝીલી ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. હવે 27મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. એટલે કે અહીંયા સુધી બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભાઈ આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ, નિષ્કામ કર્મ કરવું હોય તો ભગવાનને અર્પિત કરી દેવાનું કર્મ, ફળની કોઈ આશા નહીં રાખવાની, જે ફળ મળે ભગવાનની કૃપા સમજીને આપણે કરવાની. જે કંઈ ખાય છે ડેફિનેટલી આપણને ખાવા તો જોવે જ, અને એ સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્ટાર્ટિંગમાં આપણને કર્મયોગ જે છે 3જા અધ્યાયમાં આપણને ખાવાથી સમજાવે છે કે શું કામે આપણને ખાવાની જરૂરિયાત છે. તો એ પણ આપણને જે કાંઈ પણ અન્ન આપણે ગ્રહણ કરીએ ભગવાનની પ્રસાદી તરીકે, ભગવાનની કૃપા તરીકે આપણે ગ્રહણ કરવું જોઈએ. બાકી નહીં તો આપણે જોઈ શકીએ છીએ આજની તારીખમાં ઘણા માણસો એવા હોય છે કે આખો દિવસ ગધેડાની જેમ મહેનત કરતા હોય અને પાછો પ્રાઉડ ફિલિંગ સાથે શું કે આજે તો મને ખાવાનો ટાઈમ નથી મળ્યો, આજે તો મને 1 મિનિટ ફુરસદ મતલબ મળી કે હું શાંતિથી જમી શકું કે શાંતિથી પાણી પી શકું. અરે ભાઈ, એમાં કઈ પ્રાઉડ ફીલ કરવા જેવી વસ્તુ છે? સરસ મજાનું આપણને ખાવું એ પણ આપણે જરૂરિયાત છે, અને એ પણ આપણે ભગવાનના પ્રસાદ તરીકે આપણે ખાવું જોઈએ. જે કંઈ અર્પિત કરીએ છીએ આપણે, જે કંઈ આપણે ભગવાનને અર્પિત કરીએ એ રીતે આપણે સમર્પિત ભાવથી કરવાનું, અને જે કાંઈ પણ દાન અને તપસ્યા કરીએ એ પણ ડેફિનેટલી આપણે ભગવાનને અર્પિત કરીને સમર્પિત ભાવથી આપણે કરવાનું, કે જેથી કરીને આપણે બંધન કરતા ન થઈએ, અથવા તો એ બધા કર્મો ને બધાથી આપણે બંધાઈ ન જઈએ, અથવા તો આપણે જે દાન અને તપસ્યા બી કરીએ એમાં પણ આપણો કોઈ રજોગુણ અને તમોગુણ ન આવવો જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે બધું ચીજ મને સમર્પિત અને અર્પિત કરીને કર. પછી હવે 29મા શ્લોકમાં કહે છે, હું ન તો કોઈનો દ્વેષ કરું છું અને ન તો કોઈનો પક્ષપાત કરું છું. જેમ સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તું મારો દ્વેષ કરતો નથી, એટલા માટે હું તને આ ગુહ્ય જ્ઞાન કહીશ. તો ડેફિનેટલી ભગવાન બી કોઈનાથી દ્વેષ કરતા નથી, અને પક્ષપાત એટલે કે પાર્શિયાલિટી બી કરતા નથી. હું સર્વ પ્રત્યે સંભાવ ધરાવું છું, બધા પ્રત્યે સમત્વ ભાવ અને સંભાવ ધરાવે છે. એટલા જ માટે તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું બધાનો હિત ઈચ્છું છું, બધાનો શુભદાયક છું. પરંતુ હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણે કહે ને, જેમ એક બધા મા બાપના એના સંતાનો હોય, પણ એના જે સૌથી નાના પુત્ર અથવા પુત્રી પ્રત્યે વધારે પ્રેમ અથવા આકર્ષણ હોય ને, કે જેના ઉપર એ શું કરે, પોતાનો વધારે પ્રેમ એના ઉપર વહાવે. આપણે ડેફિનેટલી એ પણ પાર્શિયાલિટી ન કરતા હોય મા બાપ, એમ નહીં કે મોટા દીકરાને આપે, નાના દીકરાને ન આપે, દીકરાને આપે, દીકરીને ન આપે, એવું કાંઈ નહીં. પણ શું પોતાનું જે પ્રેમ જે છે એ વધારે એના ઉપર આપણે ઢોળે એના ઉપર. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત છે, અને હું પણ તેનો મિત્ર છું. કેટલું સરસ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો પણ પ્રેમ જે છે પોતાના ભક્તો પ્રત્યે વહાવે છે. સૌથી પહેલા આપણને કહે છે કે મારા ભક્તોને જે જરૂરિયાત હું પૂરી પાડું છું, એની પાસે જે છે એનું રક્ષણ કરું છું, અને હવે અહીંયા કહે છે કે મારામાં જ અવસ્થિત હોય છે અને મારો મિત્ર છે. એટલે કે પોતાનો ગાઢ રીતે પોતાનું જે પ્રેમ જે છે અહીંયા ભક્તો ઉપર પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણ છલકાવે છે કે આવી રીતે જે મારો ભક્ત હોય છે એ ડેફિનેટલી મારામાં જ અવસ્થિત રહે છે. હવે પછી 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં આપણને એક અલ્પ વિરામ મૂકે છે, અને એક આપણને સરસ મજાની આ ચીજ આપણને આપે છે. 30મા શ્લોકમાં સમજાવે છે કે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે. એટલે કે શું, ડેફિનેટલી ઘણા લોકો એવા હોય છે
કે બહુ નેગેટિવ કર્મ કર્યા હોય, બહુ ખોટા કૃત્યો કર્યા હોય, પણ અમુક ટાઈમે આપણે જેમ કે ને કે ટ્યુબલાઇટ જઈલી, બત્તી જઈલી, ક્યાંયથી એને આવું જ્ઞાન મળી જાય છે. અને એ જ્ઞાન જ્યારે મળી જાય છે ત્યારે પછી પોતે સરસ રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જાય છે આપણે. તો એના માટે સંદર્ભમાં એ લોકો માટે આ શ્લોક આપણે બહુ સરસ મજાનો છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અત્યંત ઘૃણાસ્પદ, એટલે કે એક્સ્ટ્રીમ નેગેટિવ કર્મ કર્યા હોય એ પણ મનુષ્ય જો કોઈ ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાઈ જાય છે, એટલે કે ક્યારેક એને ટ્યુબલાઇટ જઈલી અને પોતાને જ્ઞાન મેળવ્યું અને આપણે કહીએ કે પોતાની લાઈફમાં એને યુ ટર્ન લીધો, એટલે કે નેગેટિવ કર્મોમાંથી હવે જ્યારે ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે તો એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? તો તેને સાધુ માનવો જોઈએ. શું કામ એ સાધુ માનવો જોઈએ? તો કે કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો હોય છે. હવે આ આખી ચીજ સમજવા માટે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો એક આપણે ગાડી ડ્રાઈવ કરતા હોઈએ. હવે એ ગાડી આપણે ડ્રાઈવ કરતા હોઈએ અને આપણે ઉપર ચડેલું આવ્યા કે જેમાં આપણે કહીએ ને થોડોક આપણે પહાડ જેવો રસ્તો આવે અથવા આપણે ઉપર ચડવાનું હોય, તો માની લો એક આપણે ડિસ્ટન્સ છે, માની લો 100 કિલોમીટરનું ડિસ્ટન્સ છે. આપણે હવે ગાડી આપણે શરૂ કરીએ અને 100 કિલોમીટરનું ડિસ્ટન્સ કાપીએ આપણે, તો માની લો આપણને 2 કલાક લાગ્યા, એક્ઝામ્પલ રૂપે લઈએ. હવે એ જ ગાડી જ્યારે યુ ટર્ન લે અને પછી હવે ઢળાવમાં આવતી હોય, એટલે કે હવે તો એના માટે આમ નીચેનો સ્લોપ થઈ ગયો ને, તો હવે એ 100 કિલોમીટરનું ડિસ્ટન્સ હોઈ શકે કદાચ 1.5 કલાકમાં બી કમ્પ્લીટ થઈ જાય. તો એવી જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે કે સુકામે અથવા તરત સુકામે એને સાધુ માનવો જોઈએ. તો કે ભાઈ એ જે ગાડી જે ચલાવે છે ત્યારે કેટલા દ્રઢ નિશ્ચયપૂર્વક પોતે એ 100 કિલોમીટરનું જ્યારે ઉપરનો ચઢાવ હતો ત્યારે ચડે છે. ત્યારે હવે એ માણસને કેટલી તકલીફ પડી હશે જ્યારે આવી રીતે કોઈ નેગેટિવ કર્મોમાં કે એમાં પ્રવૃત્ત થતો હોય. એમાં પણ એને એફર્ટ તો લાગે, અને જે કોઈ પણ આવા નેગેટિવ કર્મોમાં પ્રવૃત્ત થતા હોય એમાં પણ એને પ્રોબ્લેમ્સ આવે, ડિફિકલ્ટી આવે, આપણે કહી શકીએ કે સ્પીડ બ્રેકર આવે, બધું આવે. તો એને પણ એ પાર કરીને જાય, કારણ કે શું કામ? એનો નિશ્ચય શું છે? એકદમ દ્રઢ છે. ના ભાઈ, મારે તો ઓલે પાર પહોંચવું છે, સામે પાર પહોંચવું જ છે, વચ્ચેથી ક્યારેય પહોંચે પાછો નથી આવતો. હવે એ જ માણસ જો પોતે પોતાની લાઈફમાં યુ ટર્ન લે તો હવે એને જ્યારે ભક્તિમાં પરોવાઈ જાય અથવા તો એનો ડાઉન ટ્રાઇબ જર્ની જે થઈ જાય શરૂ, તો એને કેટલો ઓછો સમય લાગે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એને સાધુ માનવું જોઈએ. અને હજી આગળના શ્લોકમાં આપણને 31મા શ્લોકમાં કહે છે તે તરત જ ધર્માત્મા બની જાય છે. કેવી રીતે? તો કે ભાઈ પહેલા એને કેટલો સમય લાગ્યો, આવતી વખતે કેટલો ઓછો સમય લાગ્યો. એટલા જ માટે અહીંયા કહે છે કે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. શું કામ એ શાંતિ પ્રાપ્ત કરે છે? કારણ કે એનો નિશ્ચય દ્રઢ છે કે ના ભાઈ, હવે મારે ભગવાનની ભક્તિમાં એમાં પ્રવૃત્ત થવાનું છે. જે કંઈ પણ નેગેટિવ કર્મો ને બધું કરતા એને સદંતર રીતે પોતે સ્ટોપ કરે છે અને આવી રીતે જ્ઞાન રૂપી થઈને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે. તો ડેફિનેટલી એમાં શાંતિ મળવાની જ છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કરી દે કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે એકવાર જો આપણા હૃદયમાં ભક્તિનું સંચાર થઈ ગયું, ભક્તિનું નિરૂપણ થઈ ગયું, ભક્તિ નામનું બીજ આપણા અંદરમાં રોપાઈ ગયું, તો ડેફિનેટલી એનો ક્યારેય નાશ થતો નથી. ભલે આપણું આ શરીર નાશ પામે, પણ હોઈ શકે આપણે આવતા જન્મમાં એનાથી અથવા એનાથી આગળના લેવલથી જ આપણી ભક્તિ જે છે ત્યાંથી આગળ વધે છે આપણને. એટલા માટે અર્જુનને કહે છે કે જા, તું જઈને ઘોષણા કરી દે, ઢંઢેરો પીટી દે ગામમાં કે ભાઈ મારા ભક્તોનો કદી વિનાશ થતો નથી. ભક્તોનું રક્ષણ કરે છે, ભગવાનની જરૂરિયાત પૂરી પાડે છે, અને આવી રીતે કોઈ નેગેટિવમાં નેગેટિવ કર્મો બી કરેલા હોય તો એના પ્રત્યે બી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા થાય છે જ્યારે એને પોતે પોતાની લાઈફમાં યુ ટર્ન લે છે અને એ જ પોતે ભક્તિમાં આગળ વધીને કેવી સરસ મજાની શાંતિની પ્રાપ્ત કરે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોનું કેવી રીતે રક્ષણ ને બધું કરે છે એ આપણને અહીંયા સમજાવે છે. પછી કહે છે કે હવે આ જે ભગવાનની ભક્તિ કરીને જે ભગવાનને પ્રાપ્ત કરવાની જે કોશિશ કરે છે, એટલે કે ભગવાનના જે દરવાજા છે બધા માટે ખુલ્લા છે. તો એ આપણને 32મા શ્લોકમાં બતાવે છે, હે પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા હોય, સ્ત્રીઓ હોય, વૈશ્યો હોય, અથવા તો વેપારીઓ, વૈશ્યો વેપારીઓ, અથવા તો શૂદ્રો અથવા શ્રમિકો હોય, તો ગમે તે પણ હોય, તેઓ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. એટલે કે ભગવાનના દરવાજા બધા માટે ખુલેલા છે, ઇરરેસ્પેક્ટિવ ઓફ જેન્ડર, પુરુષ જાતિ સ્ત્રી જાતિ માટે નહીં, ઇરરેસ્પેક્ટિવ ઓફ ક્લાસ, બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્ધ ગમે તે હોય, અથવા બધા માટે ભગવાન શ્રી કૃષ્ણના દરવાજા ખુલ્લા છે. ફક્ત અને ફક્ત કન્ડિશન એટલી જ છે, ભગવાનની શરણાગતિ લેવાની છે અને શરણાગતિ લઈને ભગવાનની
ભક્તિ કરવાની છે. એટલા માટે હવે ભગવાન શ્રી કૃષ્ણ લાસ્ટ શ્લોકમાં કહે છે, તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, કન્ટિન્યુઅસલી ભગવાનનું નામ લેવાનું છે, મારો ભક્ત થા, ભગવાનની ભક્તિ કરવાની છે આપણે, મને નમસ્કાર કર. એટલે કે દરેકે દરેક નાની નાની ચીજ માટે આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું છે, ભગવાનની કૃતજ્ઞતા આપણે એમને કહેવાની છે, ભગવાનની આર્ટ કે ને ગ્રેટિટ્યુડ આપણે અર્પણ કરવાનું છે કે ભગવાન તમારા થકી જ બધું થાય છે, તમે જ છો, તમારા થકી જ બધું આવી રીતે બધું મને મળે છે, નમસ્કાર કર અને મારી જ પૂજા કર. અને એવી રીતે ભગવાનની પૂજા કરવાની છે. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને, એટલે કે ઓલ ઇન ઓલ આપણે એમાં જ ઇન્વોલ્વ થવાનું છે. તું નક્કી મને પ્રાપ્ત કરીશ તો ડેફિનેટલી જે તારું લક્ષ્ય જે છે, આપણે મનુષ્ય જીવનનું જે આપણે લક્ષ્ય જે છે, ભગવાનની પ્રાપ્તિ કરવાની અને ભગવાનના ધામમાં ફરીથી પાછું જવાનું, આપણે આપણા સાચા આપણા ઘરમાં જવાનું, એ રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એ આપણને આ 9મા અધ્યાયના 34મા એટલે કે છેલ્લા શ્લોકમાં આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તો આ રીતે આપણો 9મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી કોઈ પ્રશ્ન? જે એક પ્રશ્ન છે એ અધ્યાયના અનુસંધાનમાં નથી, પણ જીવન ને મૃત્યુ વચ્ચેના અનુસંધાનમાં બધે છે. ઘણી વખત એવું આપણે સાંભળેલું છે, જોયેલું પણ છે કે માણસ મૃત્યુ પામે એટલે એ શરીર નિશ્ચિત થઈ જાય, એનું પછી ચેતન રહેતું નથી એનામાં, બરોબર? અને તે વખતે ડોક્ટર પણ એમ કે હવે આ મૃત્યુ થઈ ગયું છે આ માણસનું, ડિક્લેર કરી દે. ત્યાર પછી એ સજીવન થાય, અથવા તો સ્મશાનમાંથી પણ ઘણી વખત શરીર પાછું આવે છે અને વર્ષો સુધી જીવે છે. તો આવું કેમ થતું હશે? પ્રભુજી, આવા કિસ્સા બહુ ઓછા સાંભળેલા છે અને જોયેલા છે. તેમ છતાં આપ કયો છો તો આપણે એને એના સંદર્ભમાં હું આપને એટલું કહીશ કે ભાઈ આપણે છે ને બે ચીજ હોય છે, એક તો મેન્ટલી ડેડ હોય છે અને ક્લિનિકલી ડેડ હોય છે આપણે. તો જ્યારે ડોક્ટરને લાગે છે ક્લિનિકલી ડેડ, ક્યારે મેન્ટલી ડેડ એટલે તો શું આપણે કે કોમામાં વયું જવું ને એવી રીતે આપણે સમજી શકીએ. અને ક્લિનિકલી ડેડ એટલે કે ડોક્ટર લોકો ત્યારે ક્લિનિકલી ડેડ એને પુરવાર કરે છે. સૌપ્રથમ તો આપણા બધામાંથી કોઈ ડોક્ટર છે શું? તો એ સરસ રીતે આનો જવાબ આપી શકશે. હરે કૃષ્ણ. અલગ અલગ દેશમાં અલગ અલગ કોન્સ્ટિટ્યુશન છે. ઇન્ડિયાની અંદર એમ કહેવામાં આવે છે કે જ્યારે હૃદય બંધ પડે ત્યારે ડેથ થયું, પણ અમેરિકાની અંદર એમ ગણવાનું છે કે બ્રેઇન ડેડ થાય ત્યારે ડેથ થયું. એટલે એ માન્યતા જુદી જુદી છે. પણ સજીવન થઈ જાય, ઘણો બધો લાંબો સમય પસાર થઈ ગયા પછી, કલાક 2 કલાક પછી, અને પછી વર્ષો સુધી જીવે છે એ માણસ. આવું એટલે જોયેલું છે. ઓકે પ્રભુજી, આવા કિસ્સા તો બહુ રેર સાંભળેલા બી છે અને જોયેલા છે. તો ડેફિનેટલી જે આપણે કહીએ ને કે મેન્ટલી ડેડ અને ક્લિનિકલી ડેડ છે, એના સંદર્ભમાં જ આપણે એનું લઈ શકીએ કે ક્લિનિકલી ડેડ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે જે પ્રમાણે આપણે કીધું કે ડેફિનેટલી જ્યારે હૃદય થવાનું બંધ થાય, ધબકારા કરવાનું બંધ થાય છે, એટલે એને ક્લિનિકલી ડેડ તરીકે ડિક્લેર કરવામાં આવે છે. તો એ વાત તો બરાબર જ છે. પણ હવે એના સંદર્ભમાં તમે આપ્યો છો કે ભાઈ ઘણા કલાકો વીતી જાય અને પછી પાછા ફરીથી સજીવ થાય છે અને ઘણા વર્ષો બી જીવે છે. તો આના સંદર્ભમાં તો એક તો આપણે કહી શકીએ, કદાચ એ હોઈ શકે મારી બી ભૂલ હોય, કે ભાઈ જેને ક્લિનિકલી ડિક્લેર કરવામાં જે ડોક્ટરે કીધું હોય, કદાચ કંઈક થાપ હોય અથવા તો કદાચ કંઈક ભૂલ થઈ હોય. એક તો એ આપણે કન્ક્લુઝન બાંધી શકીએ. અને બીજું ચીજ એ છે કે ભાઈ ડેફિનેટલી આપણે કહીએ ને કે ભાઈ આ અધ્યાયમાં જેમ કે આપણને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે હું સર્જન કરું છું અને વિનાશ કરું છું. એટલે કે માની લ્યો એક ટાઈમમાં આપણે જ્યારે આખા સૃષ્ટિનું ને બધાનું વિનાશ થાય છે, વિનાશ થવાનો મતલબ શું છે કે ત્યારે જેટલા બી જે બધા જીવો જે છે એ ભગવાન શ્રી કૃષ્ણની અંદર સમાઈ જાય છે અને સુષુપ્ત અવસ્થામાં રહીએ છે.
અને એ જે સુષુપ્ત અવસ્થામાં રહીએ છીએ અથવા ડોર્મેન્ટ સિચ્યુએશનમાં રહીએ છીએ એ વર્ષ 2 વર્ષની 5 વર્ષ 10 વર્ષની પણ અનંત કાળ સુધી આપણે કહે ને કે ભાઈ હજારો ને લાખો વર્ષો સુધી ફરીથી પાછું સર્જન થાય છે. આપણે ત્યાં સુધી ડોર્મેન્ટ કન્ડિશનમાં હોય છે અને એ જ આત્મા ફરીથી પાછું પુનર્જીવિત થઈને પછી આપણે આવે છે આ દુનિયામાં ને એમાં. તો એને ચીજને જ આપણે સમજીને આપણે સાંકળી શકીએ કે ભાઈ હોઈ શકે કદાચ ભગવાને ત્યારે એને ટેમ્પરરી ત્યારે વિનાશ કરી દીધું હોય આપણે એટલા માટે ડોક્ટર લોકોએ કીધું કે ભાઈ ચાલો હવે આ ક્લિનિકલી ડેડ છે, પણ ભગવાનની કૃપા થાય અને ફરીથી પાછું પુનઃસર્જન થાય અને પોતે જીવી બી શકે. આ જવાબ મને લાગે છે અત્યારે આ પ્રમાણે આપી શકું, પણ કદાચ મે બી આઈ રોંગ, કારણ કે આવા કિસ્સા બહુ રેર સાંભળેલા છે. બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. ચાલો બીજા કોઈનો કોઈ પ્રશ્ન? ઓકે, કૃષ્ણ પ્રભુજી. જી ચિંતન પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે તમે ગઈકાલે જો નવો બેચ નું કીધું કે લેવલ 2 ને લેવલ 3 બે કમ્બાઈન થવાનું છે, તમે લેવાના છો? હા પ્રભુજી લેશું. અચ્છા. અને એ ક્યારે હશે એ કઈ હજી ખબર નથી ને? પ્રભુજી છે ને ડિસેમ્બરના લગભગ Weekend કે કયો પહેલો શનિવાર કયો આવે છે ડિસેમ્બરનો? 3 ડિસેમ્બર છે ને, એટલે 3 ડિસેમ્બરે જે અત્યારે એક્ઝિસ્ટિંગ લેવલ 3 ચાલે છે ને એ પૂરું થઈ જશે. તો પછી જો જે પ્રમાણે પાર્ટિસિપેન્ટ નહીં હશે અને એટલીસ્ટ આપણને તો કહીએ ને કે આપણે 15 થી વધારે કરવા બી નથી, અને જો થઈ જાય તો બરાબર ઠીક છે, તો 2 બેચ કરશું આપણે. પણ જો મિનિમમ આપણે 10 અને મેક્સિમમ 15 જેવા હશે તો આપણે 10 તારીખથી પણ બેચ શરૂ કરી શકશું. પ્રભુજી લિંક આમાં જ મળી જશે ને? હા પ્રભુજી લિંક મળી જશે આપને. અધ્યાય પૂરા થઈ જાય પછી? હા, અધ્યાય પૂરા થઈ જાય પછી. તેમ છતાંય જો એમાં તો હું મારો નંબર બી શેર કરી દઉં છું તમને, કારણ કે હરે કૃષ્ણ પ્રભુજી. હરે લિંક કૃષ્ણ. સોરી લેવલ